હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી સ્વાદની ચેનલ ગુજ્જુ ફૂડ ઝોનમાં. તો આજે આપણે બનાવીશું ટમેટા કે ડુંગળીની ગ્રેવીની ઝંઝટ વગર એકદમ સ્વાદિષ્ટ એવું દમ આલુ. અને હા મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તો દમ આલુ બનાવવા માટે સૌપ્રથમ આપણે નાની સાઈઝના બટેટા લેવાના છે અને તેને બાફી લેવાના છે. બટેટા બફાઈ જાય ત્યારબાદ તેની છાલ કાઢીને તેને આવી રીતે કાંટા ચમચીની મદદથી તેના કાણા પાડી લઈએ. આવી જ રીતે આપણે બધા જ બટાટાની આપણે કાણા પાડીને તૈયાર કરી લઈએ. ત્યારબાદ એક કઢાઈમાં 3 થી 4 મોટી ચમચી તેલ જેટલું તેલ ગરમ કરીને બટાટાને બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને શેલો ફ્રાય કરી લઈએ. બધા જ બટાટા એડ કરી દઈએ. હવે તેને પલટાવીને ચેક કરી લઈએ. જો આપણા બટાટા એકદમ બ્રાઉન થઈ ગયા છે. આપણા બટાકા આવી રીતે શેલો ફ્રાય થઈ ગયેલા હોવા જોઈએ, જેથી તે એકદમ સરસથી અંદરથી એકદમ પૂરા ચડી જાય. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે ગ્રેવી બનાવવા માટે એક બાઉલમાં 2 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, ચપટી હિંગ, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો અને એમાં થોડું પાણી એડ કરીને ગ્રેવીને બરાબર મિક્સ કરી લઈએ. બધા મસાલા મિક્સ થઈ ગયા છે ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીને સારી રીતે ગ્રેવીને મિક્સ કરી લઈએ. હવે વઘાર માટે એક પેનમાં 4 મોટી ચમચી તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં બધા મસાલા એડ કરીશું. જીરું, હિંગ, સૂકા લાલ મરચાં, લીમડાના પાન અને લસણની કટકી એડ કરીને વઘાર કરીને બધું બરાબર મિક્સ કરી લઈએ. બધું બરાબર સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે બનાવેલી ગ્રેવી એડ કરીએ. ગ્રેવી એડ કર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરીને થોડું પાણી એડ કરીને ચડવા દઈએ. બધું ચડી ગયા બાદ તેમાં 1.5 કપ જેટલું આપણે દહીં ઉમેરીએ. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ.
બધું મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં થોડું લાલ મરચું અને થોડું ધાણા જીરું ઉમેરીને ફરીથી પાછું મિક્સ કરી લઈએ. ગ્રેવી ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે બટાકા એડ કરી દઈએ. બટાકા એડ કર્યા બાદ હવે તેને બરાબર મિક્સ કરીને ઢાંકણ ઢાંકી દઈએ અને આપણે તેને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈએ, જેથી ગ્રેવી બધા બટેટામાં સરસ રીતે મિક્સ થઈ જાય. આપણે તેને ચેક કરી લઈએ. આપણું દમ આલુ એકદમ તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયેલું દમ આલુ દેખાવમાં અને સ્વાદમાં પણ એટલું ટેસ્ટી લાગે છે. હવે આપણે તેને બાઉલમાં ગરમા ગરમ સર્વ કરીએ. ને હા, અમારો વિડીયો જોવા માટે થેન્ક યુ. And I'm